जय सोमनाथ विद्यार्थी मित्रों, हवे जे अधूरो पाठ आपणे राख्यो हतो आज सवारे, एक ऑनलाइन मारा टीचिंगनो एक वीडियो अपलोड थई गयो अने आज बपोरे अत्यारे एक आजे बीजो कारण के पाठ थोड़ो लेंधी छे एटले आपणे टुकड़ा पाड्या छे त्रण भागमां। तो अत्यारे आर्ट्स कॉमर्स सब्जेक्ट इंग्लिश यूनिट 3 ग्रेड 1 मैनेज योर स्ट्रेस। तो हवे पेज नंबर 28 पर चोपड़ी जमणी साइड पर जे पेरेग्राफ ने पूरो करे ते नीचे बेसिकली जे छे त्यांथी आपणे स्टार्ट करीए छे। अत्यारे जेटलू लेवाय 15-17 मिनिटमां एटलू आपणे अत्यारे चलावीए छे। बेसिकली द डे हेजंट इवन स्टार्टेड बट यू आर ऑलरेडी इन अ टीज। मूलभूत रीते दिवसनी शुरुआत थाय छे त्यारे आपणे अहींया આગળ ગભરાઈ જઈએ છીએ, એમ કહે છે અહીંયા આગળ બેઝિકલી એટલે મૂળભૂત રીતે વોટ ઇઝ ધ હેપનિંગ ઇન ધેટ યોર માઇન્ડ રેસિંગ એન્ડ માઇન્ડ ઇન રેસિંગ અહેડ ઓફ યુ એન્ડ એન્ટિસેપ્ટિક હાઉ ટ્રાઇડ એન્ડ ટ્રેસ્ટ યુ વિલ ફીલ વન્સ યુ હેવ કમ્પ્લીટેડ ઓલ ધ ટાસ્ક અહેડ। કામની શરૂઆત આગળ વધે છે તેમ તેમ આપણે અહીં આગળ થાકી ગયેલા હોઈએ છીએ એવી પૂર્વધારણા આપણે બાંધી દીધી છે। એન્ટિસેપ્ટિક એટલે પૂર્ણ ધારણા। ધીસ ફેરેનેટિક ટોટ સ્ટાર્ટ વીકનિંગ યોર એનર્જી એન્ડ ધ રિઝલ્ટ યુ આર એન્ટરિંગ ઇન ટુ ધ બિઝી ડે વિથ ઓનલી હાફ ટુ યોર નોર્મલ એનર્જી। એટલે અડધા દિવસનું પરિણામ એ આવે છે જે વિચારોના ઘોડા પર ઘાટ પણ વિચારો જે આપવામાં આવે છે એ વિચારોથી આપણી અડધી એનર્જી છે એ નષ્ટ થઈ જાય છે, એમ કહે છે અહીંયા આગળ। અને યુ સીમ ટુ હેવ એ પ્રોવાઈડ ડેટ વેર રાઇટ ઓલ અલોંગ યુ હેવ અ ડ્રેડફુલ ડે એન્ડ ધ ફીલ ફિઝિકલી ડ્રેનેડ। અને આપણને અહીંયા આગળ જે એમ કહે છે કે દિવસના અંતે તમે જ્યારે અહીંયા આગળ કામ કરો છો ત્યારે તમારું અહીંયા આગળ દુઃખદાયક શારીરિક જે શક્તિ જે છે એ હીન થતી હોય એવું આપણે લાગે, થાકી જઈએ, કામ કરવું ગમે નહીં, આપણે બોલીએ નહીં, મૂગા બેસી રહીએ, આ બધા મેનેજર સ્ટ્રેસ અને તણાવ જે છે એને નિયંત્રણ કરવાનું છે એ અહીં ઉપાયો બતાવ્યા છે એમ। તો હવે ઇન ઓર્ડર ટુ હેવ એ મેક્સિમમ એનર્જી એવેલેબલ એટ ધ સ્ટાર્ટ ઓફ ધ બિઝી ડે, એટલે મહત્તમ ઉર્જા અહીંયા આગળ વ્યસ્ત દિવસ હોય છે ત્યારે મહત્તમ ઉર્જાનો અહીંયા આગળ આપણે કહે છે મહત્તમ ઉર્જા દિવસની શરૂઆતમાં ઉપલબ્ધ હોય છે। આઈ હેવ નોટ એક્સપેક્ટેશન્સ એન્ડ આઈ વિલ ડીલ વિથ વોટ એવર હેપન્સ વેન ઇટ હેપન્સ એઝ ફ્રોમ અ મંત્ર, એટલે જે થવાનું હોય ત્યાં એ મંત્ર આપણે અહીંયા આગળ નક્કી જ કરી લેવા, જે થવાનું થાય પેપર ખરાબ જાય કે ન જાય સારું જાય આપણે ચિંતા નહીં કરવાની, આપણે અપેક્ષા નથી રાખતા। ઘણા વિદ્યાર્થીઓ એમ થાય કે ચિંતા જ કર્યા કરે, ત્યારે વર્ગમાં બેઠા હોય તો એ તરત જ ખ્યાલ આવે કે આ વિદ્યાર્થી ચિંતિત છે, એને કંઈક માનસિક તણાવ છે, ખ્યાલ આવી જાય। 45 બેઠા હોય તો 45માં કોઈ પણ આટલા બધા વિદ્યાર્થીઓ હોય એમ તરત જ ખબર પડી જાય કે આપણને કંઈક મુશ્કેલી છે, શિક્ષકને પણ ખબર પડી જાય કારણ કે હાવભાવ ખબર જ પડી જાય। એટલે મને કોઈ અપેક્ષાઓ નથી, ફરીથી એ વાત ક્યાં આવે જે થવાનું થાય બરાબર, આગળ પાછળ કંઈ આપણે જોવાનું નથી, મુશ્કેલી પડે તો એનો સામનો કરવાનો છે। એટલે અહીંયા આગળ એમ છે કે મને કોઈ અપેક્ષાઓ નથી, જે થવાનું એ થાય, જે થશે એ પડે એવી એ હાજર એમ। તો અહીંયા આગળ એ મંત્ર છે આપણે નક્કી કરી લેવાનું, યુ વિલ નોટિસ હાઉ યોર બોડી સ્ટાર્ટ રિલેક્સિંગ એટ ધ ટોક્સ ઓફ એક્સપેક્ટેશન્સ, એટલે તમારું શરીર તમને વિચારો નથી અહીંયા આગળ હાથ આપે છે। ધીસ રિલેક્સન ટેલ્સ યુ ધેટ હેવ જસ્ટ સ્ટોપ યોર સેલ્ફ ફ્રોમ વેસ્ટિંગ વેલ્યુએબલ એનર્જી, અને તમે જે ઓછું વિચારશો અને બહુ વિચારો નહીં કરો તમારી અહીંયા આગળ જે શક્તિ જે ઉર્જા છે એ બગડશે નહીં। યુ વિલ ફીલ ક્લામર મેન્ટલી એન્ડ ઇમોશનલી એઝ કોન્શિયસનેસ, એટલે અહીંયા આગળ એમ કહે છે જો તમે શાંત અનુભવો, માનસિક રીતે શાંત અનુભવો અને ભાવાત્મક રીતે સમજો તો એનું પરિણામ આપણને સારું મળશે, એમ કહે છે બરાબર છે। ભાવાત્મક જ વિચારવા, શાંત રહેવું, ભાવાત્મક એવો લાગણી કોઈની ભણાય નહીં,
આપણે લાગણી હણાયની એવી રીતે આપણે વિચારીએ તો અહીંયા આગળ આપણે જે કહેવાય કે એનું પરિણામ આપવાની અહીંયા આગળ સારું હવે અહીંયા આગળ એક સ્ટેપ નવું આવ્યું સેલ્ફ હાઇપોથેસિસ એટલે કે આત્મસંમોહન એટલે અહીંયા આગળ એમ કહે છે આત્મસંમોહન યુ કેન યુઝ ધીસ સેલ્ફ હાઇપોથેસિસ સ્ટેટ રિલાયલ મેન્ટલ સ્ટ્રેસ એટલે આત્મસંમોહન દ્વારા અહીંયા આગળ તમે એના માનસિક તણાવમાંથી તમે મુક્ત રહી શકશો ટ્રાય ધ ફોલોવિંગ એક્સરસાઇઝ નીચેની જે એક્સરસાઇઝ છે એ અનુસરો ઇટ બીકમ્સ ઇઝીયર વિથ યોર આઈઝ ક્લોઝ તમે તમારી આંખોને ધીમેથી બંધ કરો સારી રીતે બંધ કરો એમ કહેશે સેટલ ધેટ ઇન ચેર એન્ડ ક્લોઝ યોર આઈઝ ખુરશી પર ગોઠવાઈ જાઓ અથવા તો બેસી જાઓ અને તમારી આંખોને બંધ કરો સ્ટાર્ટ કાઉન્ટિંગ બેકવર્ડ બેકવર્ડ્સ ફ્રોમ ધ 99 ટુ 70 એટલે એમ કે છે ખુરશી પર ગોઠવાઈ જાઓ અને ઊંધેથી એટલે કહે છે કે 99 ટુ 70 તમે ગણવાની શરૂઆત કરો બરાબર ઘણા ને રાત્રે એક ઉદાહરણ આપો મનોચિકિત્સક હોય ને એ કોઈને રાત્રે ઊંઘ ના આવતી હોય કે એવા દર્દીઓ હોય એને શું કરે કે ભાઈ તમે ભગવાનનો જપ જપો કે તમે ઊંધેથી બરાબરથી 100થી 1 સુધીના એકડા ઊંધા સુધી ગણો કાં તો મંત્ર જપ તો ઊંઘ તમને આવે છે એક આ એક મગજને શાંત રાખવાના બધા ઉપાય છે એટલે અહીંયા આગળ શું કહે છે ખબર છે કે કાઉન્ટ સ્લોલી સ્ટાર્ટ કાઉન્ટિંગ બેકવર્ડ્સ ફ્રોમ 99 ટુ 70 એટલે 99 થી 70 થી ઊંધા ગણવાના છે કાઉન્ટ સ્લોલી ટુ ફિટ વિથ યોર બ્રેથિંગ અને ધીમેથી ગણો અને શ્વાસોશ્વાસની ક્રિયા કરો શ્વસન ક્રિયા તમારે ચાલુ રાખો બ્રેથિંગ એટલે શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ રાખો ના હવે બીજો મુદ્દો અહીં આપ્યો ના કાઉન્ટ ડાઉન ફ્રોમ ધ 69 ટુ 13 વાઈ ઇમેજિંગ વોકિંગ ડાઉન ટુ સ્ટેપ ઓન ધ બ્યુટિફુલ સ્ટેરકેસ એટલે સુંદર મજાની તમે સીડી પર ચાલો છે એવું એક અનુમાન મૂકો અને એમ કહે છે અહીંયા આગળ 69 થી 30 સુધી તમે ધીમેથી ગણો બરાબર આગળ વાઈ ઇમેજિંગ વોકિંગ ડાઉન ટુ સ્ટેપ ઓફ ધ બ્યુટિફુલ સ્ટેરકેસ ફીલ યોર્સ વોકિંગ ડાઉન ટાઈમ વિથ યોર બ્રીથિંગ અને ચાલો છો ત્યારે તમારો શ્વાસ તમારો તમે જ્યારે ચાલો છો ત્યારે તમે શ્વસન ક્રિયા શરૂ રાખો સી ધ બ્યુટિફુલ ગ્રાન્ડ સ્ટેરકેસ સ્ટ્રેચિંગ અહેડ ઓફ યુ તમારી તરફ સુંદર મજાની સીડી છે એ ખેંચાઈ આવતી લાગશે ઇમેજ ધ સ્ટેપ આર ધ કાર્પેટ સો ધેટ યુઆર પ્રોગ્રેસ ઇન યોર એફર્ટેસ એઝ ધ પોસિબલ એટલે અહીંયા આગળ એમ કહે છે કે જ્યારે તમે સ્ટેપ પર છો ત્યારે તમને ગાલીચા પાથર્યા હોય એવું લાગતું હોય અને એ જ પ્રગતિને વિચારસરણી શક્ય છે કાઉન્ટ ડાઉન 29-0 વાઇલ ધ ઇમેઝિંગ ડ્રેફ્ટિંગ ફર્ધર ડાઉન ઇન ધ લક્ઝરી લિફ્ટ જ્યારે તમે અહીંયા આગળ 29-0 તમે ગણો છો ત્યારે તમારે કલ્પના કરો આગળ વધતા રહો અને જ્યારે તમે નીચે ઉતરો છો ત્યારે એક લક્ઝરી લિફ્ટમાં નીચેથી ઉતરી રહ્યા છો એઝ લાર્જ એઝ રૂમ વિશાળ રૂમની અંદર કાર્પેટ પાથરેલી છે વિથ એ વ્યૂ ઓફ ધ લેન્ડસ્કેપ વિથ એ વ્યૂ ટુ લેન્ડસ્કેપ એટલે કુદરતી દ્રશ્યો સાથે અહીંયા આગળ બહારની સાઈડ એટલે આઉટસાઇડ લેન્ડસ્કેપ આઉટસાઇડ એટલે બહારની સાઈડે કુદરતી દ્રશ્યો છે એવા ચિત્રો છે વોચ ધ ડિક્રીસિંગ સ્ટેન્ડી ઇન ટાઈમ વિથ યોર બ્રેથિંગ અને અહીંયા આગળ તમારે શ્વાસોશ્વાસની ક્રિયા તમારી સતત ચાલુ છે એઝ યુ આર એરાઇવ ઝીરો ધ લિફ્ટ ડોર્સ ઓપન યુ એન્ટર ધ રૂમ ધેટ ધ ફર્નિશ્ડ જસ્ટ એઝ યુ વુડ લાઈક તમને ગમતું એવું ફર્નિશ્ડ છે એટલે અહીં ફર્નિચર રાચ છે ટૂંકમાં જ્યારે તમે ઝીરો પર આવો છો દરવાજો જ્યારે ખુલે છે ત્યારે એમ કહે છે અહીંયા આગળ દરવાજો જ્યારે ખુલે છે ત્યારે સુંદર મજાનું અહીંયા આગળ રાચ રચેલું છે એવું તમને લાગશે ઇટ વોઝ ઓલ યોર ફેવરેટ થિંગ્સ ઇન ઇટ એન્ડ ટોટલી પ્રાઇવેટ અને આ દરેક વસ્તુ અહીંયા આગળ છે આપણું છે એવું વિચાર ફાઇન્ડ અ કમ્ફર્ટેબલ ચેર ઇન યોર રૂમ એન્ડ સેટલ બેક ઇન આ આરામદાયક ખુરશીની અંદર બેસો અને શાંતિથી તમને આવો રિમેન દેર ઇઝ યોર ઇમેજિશન્સ અન્ટિલ યુ ફીલ રેસ્ટેડ એન્ડ રિફ્રેશ ધેન ઓપન યોર આઈઝ
आ कल्पना माथी तमे रहो अने नकार तमे कल्पना तमे धारी लो अने तमारे धीरे धीरे आँखों तमे खोलो। द स्ट्रेस एक्सरसाइज हवे आगे द स्क्रीन द स्क्रीन एक्सरसाइज जे छे ए स्क्रीन कवायत जे छे हवे एनी वात आवी हजु पाठ छे पण आमां एंटीसेप्टिंग सक्सेस ए खास तमे टूक नोट कर लो पण ए जो पाठ छे। This screen exercise, when emotion have taken you over, it becomes nearly impossible to think clearly. જ્યારે તમારી લાગણીઓ હાવી થાય છે ત્યારે અહીં તમે સ્પષ્ટ રીતે વિચારી શકતા નથી, ખરેખર તમને કોઈ બોલાવતો તમે નહીં, તમારામાં લાગણી જ્યારે દુભાઈ હોય, તમારા મન સ્ટ્રેસ તમારામાં હોય ને, ત્યારે તમે કોઈ વસ્તુ કોઈ બોલાવતો પણ એટલે આપણે વિચારી નથી, સ્પષ્ટ જે આપણે જે વસ્તુ આપણે કરવાની છે એ કરતા નથી, બીજી વસ્તુ થઈ જાય, એટલે એનો અર્થ એ કે આપણામાં માનસિક તણાવ અહીંયા આગળ હાજર છે એમ કે છે અહીંયા આગળ, એટલે અહીં સ્ક્રીન એક્સરસાઇઝ આપી છે। તો વેન ઇમોશન હેવ ટેકન યુ અવર, તમારા ઉપર લાગણીઓ હાવી થાય છે ત્યારે તમે સ્પષ્ટ રીતે વિચારી શકતા નથી, ધેન ઇટ બીકમ્સ વેરી ઇઝી ટુ મેક ધ અનવાઇઝ ડિસિઝન ઓર ધ એગ્રી ટુ સમથિંગ વિચ ઇઝ નોટ એ યોર એડવેન્ચર્સ। જ્યારે તમે અહીંયા આગળ જે કહેવાય કે મૂર્ખાવી ભર્યા નિર્ણયો આપણે લઈએ છીએ અને એ આપણા માટે ફાયદો નથી। ધ સ્ક્રીન એક્સરસાઇઝ શો યુ હાઉ ટુ સ્ટેપ બેક એન્ડ ઇમોશનલી ડેચ યોર સેલ્ફ ફ્રોમ યોર કરંટ સિચ્યુએશન, એટલે કહેવાય છે ને કે આ જે બધી પરિસ્થિતિ સામે છે એની સામે આપણે કેવી રીતના આગળ દોડવું એ અને કેવી રીતના અલગ થવું એ બતાવે છે। સો ડેટ યુ કેન સી મોર ધ ક્લિયરલી વોટ ગોઈંગ ઓન, એટલે શરૂઆત આપણે કેવી રીતના કરી છે તેની અહીંયા આગળ સ્પષ્ટતા છે। થિંકિંગ એન્ડ ધ આઉટસાઇડર પોઈન્ટ ઓફ વ્યૂ એન્ડ ઇમેજિંગ અનધર પર્સન ઇન યોર સિચ્યુએશન વિલ પુટ ન્યૂ પર્સ્પેક્ટિવ ઇન યોર સ્ટ્રેસ પ્રોબ્લમ સો યુ કેન ઇન્વેલ્યુટ મોર ક્લાઇન્ટલી વોટ નીડ્સ ટુ ધ ડન, એટલે આપણે જે મૂલ્યાંકન કરીએ છીએ એટલે કે બહારની ત્રીજી વ્યક્તિને અહીંયા આગળ ધ્યાનમાં લો એમ કે છે, અને ત્રીજી વ્યક્તિને ધ્યાનમાં લેશો તો અહીંયા આગળ આપણે સમજ આવશે ત્યાં સમસ્યાનો ઉકેલ અને મૂલ્યાંકન શાંતિથી આપણે નિહાળવાનું છે। તો આ જે છે પોઈન્ટ એ આગળ વધતા જાય છે। વિથ યોર આઈઝ ક્લોઝ થિંક અબાઉટ ધ સિચ્યુએશન ધેટ કરન્ટલી યુઝિંગ યુ સ્ટ્રેસ, એટલે આ બધી જ તમારી આંખોને બંધ કરો, વિચારો એના વિશે જે પરિસ્થિતિ આવી છે એ પરિસ્થિતિ વિશે વિચાર કે એ તણાવ આપણામાં હજુ થઈ રહ્યો છે કે નહીં। તો આટલેથી આપણે અહીંયા આગળ અટકીએ છીએ અને પેજ નંબર 29 અને અહીંયા આગળ જે ધ સ્ક્રીન એક્સરસાઇઝ છે ત્યાંનો છેલ્લા બે પોઈન્ટ આપણે અહીંથી પૂરા કરીશું, એટલે કાલે એનું રિફર થાય, એટલે આપણે જ્યાં અટક્યા છે તેથી રિફર થાય એટલે મેં અધૂરો રાખ્યો અહીંયા આગળ। હવે એક જ મુદ્દો રહ્યો છે એન્ટીસેપ્ટિક સક્સેસ, એ આપણે અહીંયા આગળ નેક્સ્ટ કાલે આપણે પૂરું કરશું। તો વાંચવાનું શરૂ રાખજો વિદ્યાર્થી મિત્રો, અને આમાં ઘણા બધા આપણને માર્ક મળેલા છે, આવશે જ, મહેનત પુષ્કળ ચાલુ થાય અને નોટબુક પણ બનાવો। જય સ્વામિનારાયણ।